નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્ટડી ઇન ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે જોવાના છીએ ધોરણ 7 વિષય વિજ્ઞાન। અને તમને ખબર જ હશે કે સ્ક્રીન ઉપરથી દેખાય છે કે પ્રયોગ, અને આ પ્રયોગનો હેતુ શું છે એ પણ તમને સ્ક્રીન ઉપર આપેલો છે કે સાદા લોલકનો આવર્તકાળ નક્કી કરવો। તો આ પ્રયોગ છે એ તમે સાથે પ્રયોગપોથી રાખજો અને પૂરતા જજો। ચાલો તો શરૂઆત કરીએ। ખબર છે આપણને હેતુ શું છે, તો કે સાદા લોલકનો આવર્તકાળ નક્કી કરવો। આમાં સાધન સામગ્રી શું જોઈશે, તો સાધન સામગ્રીની અંદર 1 મીટર લાંબી દોરી, લોલકનો ગોળો, હૂકની સાથે, સ્ટોપ વોચ વગેરે વગેરે। ચાલો તો આકૃતિ છે તમારે પેન્સિલથી સારા અક્ષરે દોરવાની છે। અહીંયા મેં તમને નામ નિર્દેશ પણ દર્શાવ્યું છે, તમને પણ આપેલી છે બાજુમાં, તો વ્યવસ્થિત દોરજો। પદ્ધતિ જોઈએ। પદ્ધતિ એટલે શું, તો કે પ્રયોગ કઈ રીતે સ્ટેપ બાય સ્ટેપ કરવાનો છે એ અહીંયા લખાણ આપણે લખવાનું છે। તો સૌપ્રથમ એ લખેલું છે કે આશરે 1 મીટર લંબાઈની દોરી લઈ આકૃતિમાં બતાવ્યા મુજબ લોલકની રચના કરો। ત્યારબાદ હવે આ લોલકને સ્થિર થવા દો। ગોળો જે જગ્યાએ સ્થિર થાય છે તેને ઓ નામ આપી દો, એટલે કે ઓ કહીશું। હવે દોરી ખેંચાયેલી રહે તે રીતે ગોળાને પકડીને સ્થિતિ એ પર લાવો અને ગોળાને છોડી દો। આકૃતિમાં જો તમને સ્થિતિ એ દર્શાવેલી છે, ત્યાં લાવવાનું છે અને ગોળાને શું કરવાનું છે, છોડી દેવાનું છે। જ્યારે ગોળાને છોડો ત્યારે જ સ્ટોપ વોચ છે એ તમારે ચાલુ કરવાની છે। હવે ગોળો એ સ્થાન પરથી બી સ્થાન પર જઈ પાછો એ સ્થાન પર આવે ત્યારે એક દોલન પૂર્ણ થયું એમ કહેવાય। તમે એ સ્થાન પરથી મૂકો છો, બી સ્થાન પર જઈને પાછો એ સ્થાન ઉપર આવે એટલે આપણું એક દોલન પૂર્ણ થઈ ગયું। આ રીતે તમારે 20 દોલનો પૂરા થાય ત્યારે જ સ્ટોપ વોચને બંધ કરવાની છે। લોલકના 20 દોલનો માટેનો સમયગાળો છે એ સ્ટોપ વોચ પરથી જોઈને નોંધવાનું છે। ત્યારબાદ આપણે અવલોકન કરવાનું છે કે કોષ્ટકમાં તમારા અવલોકનો નોંધો। તમારા મળેલ સમયગાળાને 20 વડે ભાગી દો એટલે તમને આવર્તકાળ મળી જશે, અને એ આવર્તકાળ પણ તમારે અવલોકન કોષ્ટકની અંદર નોંધવાનો છે। અવલોકન કરતાં પહેલાં તમે અહીંયા ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે દોરીની લંબાઈ છે 1 મીટર છે, તો એ પ્રમાણે તમને અવલોકન મળશે। 20 દોલનો માટેનો સમયગાળો તો સૌપ્રથમ 42 સેકન્ડ લાગે છે અને એનો આવર્તકાળ થશે 2.1। 40 સેકન્ડ લાગે છે, એનો આવર્તકાળ 2.0 સેકન્ડ એટલે 2 સેકન્ડ। 41 સેકન્ડ છે, એનો આવર્તકાળ 2.05 સેકન્ડ, અને 40 સેકન્ડ છે એનો આવર્તકાળ છે 2.01 સેકન્ડ। અહીંયા 20 દોલનો માટેનો સમયગાળો છે, અહીંયા 1 દોલન માટેનો સમયગાળો છે। 42માંથી એ 42 છે 20 દોલનો માટેનો સમયગાળો છે, એમાંથી જો તમારે 1 દોલન માટેનો સમયગાળો મેળવવો હોય તો તમારે એને 20 વડે ભાગવું પડે। તો નિર્ણય છે કે આપેલો લોલકનો આવર્તકાળ બરાબર આવર્તકાળ કઈ રીતે મળે, તો અહીંયા જો 40 રિપીટ થાય છે, તો એ આપણે સમય લઈ લઈએ અને છેદમાં 20 દોલનો લીધેલા છે આપણે, 1 દોલન માટેનો મેળવવો છે તો 20 વડે ભાગી નાખો, 0 0 જાય 2 દુ 4 એટલે 20 દુ 40, તો 2 સેકન્ડ છે એ આપણને આવર્તકાળ મળશે। અહીંયા તમને આ પ્રયોગપોથીમાં આપેલું છે, પણ તમે આ પણ નિર્ણય લઈ શકો છો કે ચોક્કસ લંબાઈના લોલકનો આવર્તકાળ છે એ નિશ્ચિત હોય છે। તો અહીંયા તમારો પ્રયોગ કેવો થાય છે, પૂર્ણ। પણ આપણે પ્રયોગની નીચે તમને જ્ઞાન ચકાસણી આપેલી છે, તો એ જ્ઞાન ચકાસણી છે એ આપણે જોવાની છે। એમાં સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને એક સૂચના આપેલી છે કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો। પહેલો છે કે નીચેના પૈકી કયું દોલનનું ગતિનું ઉદાહરણ છે, તો અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે, ઉદાહરણ આવશે। એ ઓપ્શન છે ફરતા પંખાની ગતિ, બી ઓપ્શન છે હવામાં મચ્છરની ગતિ, સી ઓપ્શન છે લોલકની ગતિ, ડી ઓપ્શન છે ઘડિયાળના કાંટાની ગતિ। તો તમારો જવાબ થશે લોલકની ગતિ। ઓકે,
નેક્સ્ટ જોઈએ કે એક સાદું લોલક 20 દોલન પૂર્ણ કરવા માટે 42 સેકન્ડનો સમયગાળો લે છે. તો લોલકનો આવર્તકાળ કેટલો થાય? હવે આવર્તકાળ છે એક દોલન માટેનો મેળવવો હોય તમારે શું કરવું પડે? 42 ને 20 વડે ભાગવું પડે. 42 ને 20 વડે ભાગવું એટલે હમણાં કોષ્ટકમાં આપણે મળ્યું હતું, કેટલા મળ્યા હતા? 2.1. તો 2.1 સેકન્ડ છે એ તમારો જવાબ થશે. આગળ જોઈએ કે 2 સ્ટેશન વચ્ચેનું અંતર 225 કિમી છે. આ ટ્રેનને આ અંતર કાપવા માટે 3 કલાક જેટલો સમય લાગે છે. તો ટ્રેનની ઝડપ કેટલી થાય? ઝડપનું સૂત્ર તમને ખબર છે કે અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય થાય, એટલે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. ખબર પડે છે? તો એમાં અંતર છે 225 કિલોમીટર છે અને સમય 3. તો 225 ને 3 વડે ભાગો એટલે તમારો જવાબ મળશે 75 કિલોમીટર. તો તમારો જવાબ થશે એ. પણ અહીંયા જુઓ, તમને અંતર છે એ કિલોમીટરમાં આપેલું છે એટલે પહેલો એકમ કિલોમીટર થાય અને છેદમાં 3 કલાક છે તો કલાક આપેલી છે તો છેદમાં કલાકવાળો એકમ આવશે. તો અહીંયા એ અને બી ઓપ્શનમાંથી એ ઓપ્શન આવશે, કિલોમીટર પ્રતિ કલાક. બીજો MCQ જોઈએ, ચોથો જોઈએ કે 2 સ્ટેશન વચ્ચેનું અંતર 225 કિલોમીટર છે. ટ્રેનને અંતર કાપવા 3 કલાક લાગે છે. તો ટ્રેનની ઝડપ કેટલી થાય? તો ટ્રેનની ઝડપ છે એનું સૂત્ર થશે અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. અહીંયા મારા અંદાજે સવાલમાં મિસ્ટેક છે, પણ તમારો જે ચોથો MCQ છે એનો જવાબ આવશે અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. ત્યારબાદ જોઈએ 5મો કે વાહનની ઝડપ 36 કિલોમીટર પ્રતિ અવર એટલે તેની મીટર પ્રતિ સેકન્ડમાં ઝડપ કેટલી થાય? તો મીટર પ્રતિ સેકન્ડમાં ઝડપ થશે વિદ્યાર્થી મિત્રો 10. કેટલી થશે? 10. ઓકે, તો અહીંયા પ્રશ્ન 1 પૂરો થાય છે. પ્રશ્ન 2 જોઈએ, હિંચકાની ગતિ કયા પ્રકારની ગતિ છે? ચલો, હિંચકાની ગતિ છે યાદ કરો તો આવર્ત ગતિ. બીજું છે ઝડપનો મૂળભૂત એકમ કયો છે? હમણાં જ આપણે જોયું કિલોમીટર પ્રતિ સેકન્ડ. ને આવર આવ્યું તો અહીંયા સેકન્ડ છે. ઝડપનો મૂળભૂત એકમ છે. સમયનો મૂળભૂત એકમ કયો થશે વિદ્યાર્થી મિત્રો? તો એનો થશે સેકન્ડ. ત્યારબાદ જોઈએ ટ્રેનની ઝડપ સામાન્ય રીતે કયા એકમમાં મપાય? હમણાં જ આવ્યું હતું ટ્રેનની ઝડપ તો કિલોમીટર પ્રતિ કલાક. બરાબર, તો અહીંયા તમારો જવાબ થશે કિલોમીટર પ્રતિ કલાક. ઓકે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે નેક્સ્ટ પ્રયોગના હેતુ સાથે મળીશું.